મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ત્રણ મોટા અને અગત્ય સમાચાર વિશે। વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયો સારું લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો। તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ। જો તમે અમારી ચેનલમાંથી નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે તેને દબાવીને ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે। મિત્રો વિડીયોમાં આગળ વધીને પહેલા સમાચાર વિશે વાત કરી તો ગુજરાતમાં રખડતા ઢોરનો મુદ્દો વિકટ બની રહ્યો છે, ત્યારે રખડતા ઢોરને મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી। મિત્રો ત્યારબાદ બીજા સમાચાર વિશે વાત કરી તો ગુજરાતમાં હાઈકોર્ટ સમક્ષ રાજ્ય સરકાર મોટું નિવેદન આપતા જણાવ્યું કે રાજ્યમાં રખડતા ઢોર ફરતા હોય તેવા હોટસ્પોટ પર સીસીટીવી ઇન્સ્ટોલ કરશે। રખડતા ઢોરની ત્રાસની ફરિયાદ 100 નંબર પર કરી શકાશે। મિત્રો ત્યારબાદ ત્રીજા સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વધુ 2 દિવસ ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે। જેમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે। મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી નાખજો અને ચેનલમાંથી નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો। જય જવાન જય કિસાન, ભારત માતા કી જય। મળી નવા વિડીયોમાં।